चुनाव प्रचार की कामगिरी के बीच वार्ड नंबर 18 भाजपा के उम्मीदवारों को आज अपने चुनाव प्रचार के तहत विकास कार्य से वंचित बने और नाराज बने वैसे लोगों का गुस्सा चखने की नौबत आन पड़ी थी, जहां गुस्साई वैसे लोगों का आक्रोश देखते हुए ये भाजपा के उम्मीदवारों को वापस लौटना पड़ा था। वडोदरा महानगर पालिका के चुनाव अब 21 फरवरी को आने वाले हैं। ऐसे में महज गिनती के ही दिन बाकी रह चुके हैं, जहां राजकीय पक्ष के उम्मीदवार अपने चुनावी प्रचार की कामगिरी में जुटते हुए अपने मत विस्तार में घूमते हुए जनसंपर्क कर फेरनी कर रहे हैं। तो वहीं कई बार ये भाजपा के उम्मीदवारों को आज लोगों के गुस्से का आक्रोश चखना पड़ा था, वैसे भी नौबत आन पड़ी थी। वार्ड नंबर 18 के उम्मीदवार वैसे कल्पेश पटेल उर्फ जय रणछोड़ तथा केतन भाई पटेल, सुरुता बेन प्रधान सहित उनकी पैनल द्वारा आज अपने मत विस्तार में लोगों के बीच जाते हुए लोगों का विश्वास संपादित करते हुए फेरनी पर निकल पड़े थे। लेकिन मत विस्तार में वैसे एबीबी कंपनी के पास आए हुए संतोषी नगर के नुक्कड़ के पास विकास कार्य से वंचित वैसे लोगों ने ये भाजपा के उम्मीदवारों का सरासर विरोध करते हुए अपना आक्रोश व्यक्त किया था। जहां पिछले बार के चुनाव में भी ये संतोषी नगर के लोगों को विकास कार्य के बड़े बड़े वचन दिए गए थे, लेकिन चुनाव के बाद गायब हो चुके वैसे नेताओं द्वारा यहां पर विकास कार्य तो दूर, लेकिन प्राथमिक सुविधाओं के नाम पर कोई भी व्यवस्था और कार्य नहीं किए गए, जिस कारण अव्यवस्था और असुविधाओं से परेशान और समस्या से त्रस्त हो चुके वैसे संतोषी नगर के रहीशों द्वारा आज वार्ड नंबर 18 के उम्मीदवारों का विरोध करते हुए उन्हें वापस लौटने की नौबत आन पड़ी थी। जहां वार्ड नंबर 18 भाजपा के उम्मीदवार वैसे कल्पेश पटेल उर्फ जय रणछोड़, केतन पटेल, सुरुता बेन प्रधान सहित के उम्मीदवार और समर्थक आज संतोषी नगर एबीबी कंपनी के पास चुनाव प्रचार की कामगिरी में निकले थे, लेकिन सुविधाओं से वंचित वैसे लोगों ने उनका विरोध और आक्रोश व्यक्त करते हुए उन्हें वापस लौटने की नौबत आन पड़ी थी। हाँ, माने जा गाम छे, कई लोगों की समस्याओं छे, भारतीय जनता पार्टी ना उम्मीदवारों अत्यार सुधी जोवा सरखू आया नथी, अने गामनी अंदर मुख्य प्रश्न शमशान माणस ने बारवा माटे शमशानो रस्तो नथी, अने वारंवार धारासभ्य श्री रजूआत करी छे योगेशभाई पटेल, सांसद श्री रंजनबेन भट्ट અને મેયરશ્રીને બી ખબર છે માણેજા ગામનો ઇતિહાસ કે કયા કયા રસ્તા બંધ છે, પણ કોઈ રાજકીય સ્ટન વચ્ચે આડું અવડું થઈને આ બધી વસ્તુઓ દબાઈ દે છે, અને મેઇન રોડની બી એક લાઈન 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આ લોકો ખાઈ ગયા છે। ભરતભાઈ ડાંગર તે વખત મેયર હતા, 1.5 કરોડ રૂપિયા। મેઇન પ્રશ્ન અમારો એ છે કે રૂડા જે હતું સંતોષી પડ્યું તોડ્યું, એની અંદર છેલ્લા 2 મહિનાથી લાઇટ જ નથી। હવે જો નેતાઓ 10 મિનિટ લાઇટ વગર ના રહી શકતા હોય તો આ ગરીબ માણસ કીને લાઇટ વગર રહી શકે, એનો અમારો વિરોધ છે। અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો આજે લોકસંપર્ક માટે આવવાના હતા, પણ એ લોકોને ખબર પડી ગઈ કે માણેજા ગામની અંદર વિરોધ કરવાના છે, એના કારણે આ લોકો એકલ દોકલ રાજનગર બાજુ જતા રહ્યા અને માણેજાની ફેરની મોકૂફ રાખી। ધારાસભ્ય પણ આવવાના હતા, એ નથી આવ્યા, નથી આવ્યા, બરોબર। તમે આ વિસ્તારમાં અગાઉ ભાજપ જીતીને આવ્યું છે, અગાઉ તમને અનેક વાદા કરવામાં આવ્યા હતા કે આ જે તમારા જે સંબંધિત પ્રશ્નો છે એ સમસ્યાનો ઉકેલ આવશે, કેમ નથી આવતું? હું છેલ્લા 32 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં હતો અને રહ્યો હતો, પણ મેં જે લોકોને વચનો આપ્યા હતા, મારે તો પબ્લિકની જોડે રહેવાનું છે, મારે કોઈ નેતાઓની જરૂર નથી, કારણ કે મારા કામો વિસ્તારના ના થાય તો મારે વિરોધ કરવો પડે। પબ્લિક અમને ગારો આપે છે, જે લોકોએ ફેરની કરી 19માં લોકોએ જવાબ આપ્યા, એ લોકોને કોઈ રાજકીય કોર્પોરેટરને ઓળખતું નથી 19 નંબરમાં। ચૂંટણીનો બહિષ્કાર કરવાના હતા અને કરીશું જ। કેટલી પબ્લિક હશે? પબ્લિક આશે લગભગ 200 માણસ હતું, પણ આ લોકોની રાહ જોઈને થાકી ગઈ। અને આપણા વિસ્તારની કેટલી પબ્લિક હશે? આખા વિસ્તારની ટોટલ તો 15-20 હજાર જનતા પાર્ટીએ એટલું છેવાડું રાખ્યું છે, પણ છેવાડાના ગામોની સમસ્યાઓ એમને ખબર નથી કે કઈ રીતે આ ગરીબ માણસ જીવી રહ્યો છે। બસ એ લોકોને એસીઓમાં રહી રહ્યું છે અને રૂપિયા ખાવા છે, માનેજાની કઈ ગ્રાન્ટો ખવાઈ ગઈ છે, અને ખાલી વચનો જ આપ્યા છે, હું આ કરીશ તે કરીશ। આજે પંચિમ નગર, સીજી વરસાદ, આ બધા એને કરવાના વચનો જાહેર સભામાં યોગેશ પટેલ શ્રી આપ્યા હતા, એ બીબી કંપની પાસે જયારે જાહેર સભા રાખી ત્યારે અત્યાર સુધી કશું જ થયું નથી। ચૂંટણી આવી એટલે મોટા મોટા વચનો આપવા નીકળી પડ્યા છે આ લોકો, કામ કશું કરવાના નહીં, મોટા મોટા બંગા ફૂકવાના આ લોકોને। આવશે તો અમે વિરોધ કરીશું, અને અમારો વિરોધ રહેશે જ। માનેજામાં પંચિમ નગર ગંદુ પાણી છેલ્લા 1.5 વર્ષથી આવે છે, એક વખત કોર્પોરેટરે પાણી બંધ કરાવી દીધું પીવાનું, મેં 2 દિવસમાં પાછું ચાલુ કરાવડાય। અમે સંતોષી ફર્યા રોડ ઉપર રહેનારા વાસીઓ છે,
અમે રોડ પર રહેતા હતા, અમારા રોડ ઉપર મકાન હતા, અમારા મકાનની તોડવાની ખાસા ટાઈમથી વાત ચાલતી હતી, અમારા માપણી કરીને ગયા હતા મકાનો, તો અમે તો એ રીતનું જ અમે લોકો ઘરનું બાંધકામ બધું કર્યું હતું કે અમારી આટલી માપણી છે, એટલી માપણી છોડીને અમે પાછું બાંધકામ કરીએ, છેલ્લે આવી ગયું સંતોષી ફર્યું, બરાબર, સંતોષી ફર્યું તો ફર્યાની અંદર છે, રોડની અંદર છે, તે છતાં બી સંતોષી ફર્યું આખું તોડી દેવામાં આવ્યું, આજે સંતોષી ફર્યું ફર્યાની અંદર હતું તો બી તોડી નાખ્યું, એના લીધે અમારા રોડ વાળા બી આખા મકાનો તોડી નાખ્યા, અમે જેટલું અમે તો બધું ટોટલી રોકાણ અમે લોકો એની અંદર જ કરેલું હતું મકાનોની અંદર, તે છતાં બી અમારા મકાનો તોડી દેવામાં આવ્યા છે, અમને તઈથી એવું કીધું કે તમે કંઈ આગળ ટોટલી સુખ સુવિધા સાથે તમને મકાનો આપવામાં આવશે, બરાબર, અમે તો ગયા હતા અહીંયા આગળ નતા તોડવાના, તે છતાં બી તોડ્યા, બરાબર, મકાન તે છતાં બી તોડ્યા, તોય અમે તઈ ગયા, તે આગળ ગયા, અમને બે વર્ષ તમને કમ્પ્લેસ બધી સહાય મળ્યું છે, પાણી મળ્યું, લાઇટ મળ્યું, બધું જ મળેલું છે, બે વર્ષ પછી કોર્પોરેશન એમના મીટરો કાઢી લઈ ગયા, અમને કશી જાણ આપી નથી, અમને કશી ખબર નથી કે મીટરો કાઢી લઈ ગયા છીએ, અમે તો જે રીતનું વાપરતા હતા અમે એ રીતનું જ વાપરતા હતા. અનેક વાર તમે રજૂઆત કરી છે, અહીંયા ધારાસભ્ય કાઉન્સિલર આવ્યા છે, તમે રજૂઆત કરી છે, તમે અમને વચનો આપ્યા હતા કે આપ પૂરું કરશે, ચૂંટણી આવી ગઈ છે, હવે શું કરશો? આજે અમને રોડ પર ખાલી કરીને આપણા માણેજા ગામ ના છેલ્લા કેટલી વખત મેયર પાસે ગયા, કેટલી વખત અમે કમિશનર પાસે ગયા, અમારા કાગળ ત્રણથી ચાર વાર પાછા આવ્યા છે, હવે એમને જોઈએ છે શું, અમને મારી નાખવા માંગે છે, અમે મારી જવા બી તૈયાર છે, બોલો, એમ તો મોદી સરકાર એવું કે છે કે કિંમતી હોય છે, બરાબર, આજે અમારું આખું ભર્યું વોટ નહીં આલે, 109 ઘર છે, 109 ના ઘર ના સભ્યો કેટલા, આજે વોટ નહીં આલે, તારે એમને વોટ નહીં થાય, એમને કોઈની જરૂર નથી, શું ચૂંટણી બહિષ્કાર કરશો? અમે ચૂંટણી નો તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, અમારે કોઈને વોટ જ નથી આપવો. સોનલ તમારો? સોનલબેન ઠાકોર.